કહેવાય છે કે જ્યાં શ્રદ્ધા હોય ત્યાં પુરાવાની શું જરૂર। એવા કાંકરેજના નાથપુરામાં ચેહર માતાજીના મંદિરમાં એક મહિના પહેલા કોઈ અજાણ્યા ઈસમોએ ચાંદીના છત્તર તેમજ ચાંદીની મૂર્તિ ચોરી હતી। ચેહર માતાજીના ભુવા એવા સમૂહમાંની શ્રદ્ધાથી ગઈકાલે રાત્રે મંદિર આગળ જ તસ્કરોએ છત્તર મૂકી જતા શ્રદ્ધાની જીત થઈ છે। કાંકરેજ તાલુકા નાથપુરા ગામમાં આજથી એક મહિના પહેલા ચેહર માતાજીના મંદિરમાંથી ચાંદીના છત્તર કોઈક ઈસમે ચોરી કરી હતી। માતાજીના ભુવાજી સમૂહે ચાંદીના છત્તર ના આવે ત્યાં સુધી અન્નનો ત્યાગ કર્યો હતો। ત્યારે ગત રાત્રિએ માતાજીના મંદિરમાં જે છત્તર ચોરી ગયા તે મંદિરમાં પરત મૂકી જતા ગામ લોકોએ જાણ કરતા તેમજ નાથપુરાના વતની અને સુરતમાં રહેતા અલ્પેશભાઈ વાણિયા ભુવાજી સાથે અને પરિવારને જાણ થતાં સુરતથી નાથપુરા આવી ગામ લોકો સાથે માતાજીના છત્તરને વાજતે ગાજતે માતાજીના મંદિરમાં સ્થાપિત કરવામાં આવ્યું છે। કાંકરેજ તાલુકાનું નાથપુરા ગામ જ્યાં ચેહર માતાનું મંદિર આવેલું છે, મેં ચેહર માતાના મંદિરને અછપુતા માતાનું મંદિર અને દરેક માતાજીનું ત્યાં સ્થાન છે જ્યાં ચેહર માતાના મંદિરમાં એક મહિના પહેલાં જે ચોરી થઈ હતી અને માતાજીના આભૂષણ એટલે કે છત્તર અને મૂર્તિ લઈ ગયા હતા। આજે એક મહિના પછી એટલે કે એમના જે માતાજી જે આસ્થા ધરાવતા હતા એ સમૂહમાંના એક મહિના પહેલાં જે આ ચોરી થઈ એ ત્યારે માતાજી સમૂહમાંએ એવું માતાજી પાસે પ્રાર્થના કરી કે માં જ્યાં સુધી છત્તર નહીં આવે ત્યાં સુધી હું અન્નનો ત્યાગ કરીશ। અને આજે એક મહિના એક મહિનાની અંદર બે દિવસ બાકી રહે છે તારે અજાણ્યા અસમો રાત્રેના સમયે આવી અને માતાજીના જે છત્તર હતા એ મંદિરે મૂકી ગયા છે। આપણી સાથે માતાજીના જે ભુવા છે એમની સાથે આપણે સીધી મુલાકાત કરીશું। શું કહેશો ભુવાજી, જે માતાજીના મંદિરથી આભૂષણ કે જે છત્તર ચોરી ગયા હતા, નાથપુરા વાળી માતાજી ચેહર માતા અને અશુકતા માતા આ માતાજીની આસ્થાથી શંભુબાની આસ્થાથી અને આ જૈન વાણિયા છે, જૈન વાણિયાઓના પોતાની આસ્થાનું કેન્દ્ર માતાજી છે, એમની દરેક મનોકામના માતાજી પૂર્ણ કરે છે અને એ લોકો એમના મનથી શંભુબાને એમને બધા ભેગા થઈ ખટાણા પરિવાર અહીંયા ભેગા થઈ અને એ લોકોએ માતાજીને પૂછ્યું હતું તો માતાજીને પૂછવામાં આવ્યું ત્યારે બધાએ એવું કીધું કે ભાઈ માતાજી અહીંયા બિરાજમાન હોય તો એમના આભૂષણ લઈ જાય તો ગમે ત્યાંથી પરત થાય। તો માતાજીના આસ્થાથી આ લોકોએ એક મહિનાની વાત મૂકી કે ભાઈ એક મહિનાની અંદર આપણી વસ્તુ આવી જશે એવું એમની આસ્થા હતી। એક મહિનામાં બે દિવસ બાકી હતા અને એ લોકો અજાણ્યા ઈસમો અહીંયા આવી અને માતાજીની તમામ વસ્તુ મૂર્તિ કયો સત્તર કયો તમામ વસ્તુ એમને પરત મળી ગઈ છે। એમ માતાજીના સત્રનું સામયું કરી ગામના લોકો સાથે આ ચાર ગામ બધા ભેગા મળી અને એને મૂર્તિ અને એના સત્તર એને ત્યાં મૂકી દીધા છે અને માતાજીએ એમની મનોકામના પૂર્ણ કરી છે। બીજા કે જે વાણિયા એટલે કે જૈન જે આજે જે માતાજીને જે શ્રદ્ધા તન મન ધનથી કરી રહ્યા છે અને માતાજી ઉપર એમને પૂરી શ્રદ્ધા છે એવા અલ્પેશભાઈ પાસે આપણે વાત કરીશું। અલ્પેશભાઈ, તમે કેટલા સમયથી માતાજીને આ ઉપર શ્રદ્ધા રાખો છો, શું કહેશો? આજથી 8-10 વર્ષથી માતાજી ઉપર શ્રદ્ધા છે અને એમાં મેન સ્થાન મારા રણછામાનું છે, એમની પૂરી શ્રદ્ધા ચેરમાં ઉપર છે અને એ અમને અત્યારે દિવાળે છે અને એમની શ્રદ્ધાથી આજે અમે કામ કરીએ છીએ। તો જે માતાજીની શ્રદ્ધાથી આજે મહિના પહેલાં જે આ ચોરી થઈ હતી અજાણ્યા ઈસમો લઈ ગયા હતા અને આજે પરત આવી છે એ બદલ જે શ્રદ્ધાળુઓ છે આજે બધાએ ભુવાજી ભેગા થયા છે અને રાત્રે માતાજીની રમત રાખવામાં આવી છે અને તન મન ધનથી માતાજીની સેવા કરી રહ્યા છે। માનસી ચૌહાણ, બીકે ન્યૂઝ ચેનલ, કાંકરેજ।